હેલો ફ્રેન્ડ્સ, મેં દિવાળીના નાસ્તા માટે મીઠા ઘૂઘરા બનાવ્યા છે। દિવાળી ઉપર તો બધાના ઘરે બનતા જ હશે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। મેં અહીંયા રવો 500 ગ્રામ લઈ એને 300 ગ્રામ ઘીમાં શેકી લીધો હતો। રવો સરખી રીતે શેકાઈ જાય અને ઠંડો થઈ જાય પછી જ આપણે એમાં બધું ઉમેરવાનું છે। 200 ગ્રામ ટોપરાનું છીણ અને ડ્રાયફ્રૂટ ઉમેરી દેવાના છે। તમે તમારી પસંદના કોઈ પણ ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો। બુરું ખાંડ અને એલચી, જાયફળ પણ ઉમેરી શકો છો। બધું મિક્સ થઈ ગયું છે તો આપણે હવે લોટ બાંધી લઈએ। લોટમાં મોણ દઈ અને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે। પહેલાં તમે કયો કયો નાસ્તો બનાવ્યો છે જરૂર કહેજો મને હો। હવે ખાંડને પાણીમાં ઓગાળી અને એ પાણીથી આપણે લોટ બાંધવાનો છે। આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધી લઈએ। આપણે રોટલી જેવો લોટ બાંધી લેવાનો છે કૂણો। મોણ નાખ્યા વગર લોટ ના બાંધતા, નહીંતર ક્રિસ્પી નહીં થાય ઘૂઘરા। લોટ બંધાઈ ગયો છે એકદમ સોફ્ટ। હવે લોટમાંથી આપણે એક સરખા લુવા કાપી લઈએ। એ લુવામાંથી આપણે નાની નાની પૂરી બનાવવાની છે। ગોળ પૂરી બનાવીશું તો જ ઘૂઘરાનો શેપ સરખો આવશે। હવે ફિલિંગ ઠંડુ થઈ ગયું છે બધું સરખી રીતે મિક્સ કરીને, તો આપણે હવે એને પૂરીમાં ભરી દઈએ। કિનારી પર સરખું પાણી લગાવી અને આપણે પહેલાં એને બંને સાઈડ ભેગી કરી અને ચોંટાડી દેવાની છે। પાણી લગાવીને ભેગી કરજો એટલે તળતી વખતે છૂટી નહીં પડે અને ફિલિંગ બહાર નહીં નીકળે। હવે સાઈડ જે આપણે બે ભેગી કરી છે ત્યાં આપણે સરખો શેપ આપવાનો છે। તો આ રીતે આપણે ખૂણો વાળતા જઈ અને પછી પાછળની સાઈડથી આપણે સેજ ઊંચો કરી ખૂણો અને વાળતું જવાનું છે। સાવ સહેલું છે, એકવાર જોશો એટલે આવડી જશે। એવી જ રીતે આપણે બધા ઘૂઘરા તૈયાર કરી લેવાના છે। પહેલાં વાળતા જવાનું, જે ખૂણો નીકળે એ સેજ ઊંચો ખેંચી અને પાછો એને વાળવાનો છે। એ રીતે સરખી કિનારી પડી જશે આપણી કાંગરી। તો એવી જ રીતે મેં બધા ઘૂઘરા તૈયાર કરી લીધા છે। હવે આપણે એને તળી લેશું, ડીપ ફ્રાય કરવાના છે આપણે એને। એક તવલામાં તેલ ગરમ કરવા મેં મૂકી દીધું હતું, તેલ ગરમ થઈ ગયું છે। આપણે હવે એને ધીમા ગેસે તળવાના છે। ધીમા ગેસે તળશું તો જ એ ક્રિસ્પી થશે, નહીંતર પછી સોફ્ટ થઈ જશે પાછા।